યસ, તો આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ કે આપણે એક ઇનવોઇસ બનાવવું છે અથવા મલ્ટિપલ આઇટમને એડ કરાવડાવી છે એડમિન સાઇડથી, બરોબર છે. તો એના માટે થઈ આપણે કંઈક આવી ઇનવોઇસની એન્ટ્રી કરાવી છે, તો એના માટેનું આપણે પેજ બનાવી રહ્યા છીએ. સ્પેસિફિકલી પેજની અંદર આપણે એડનું પેજ બનાવ્યું છે, એની અંદર આપણે કોમ્બો બોક્સ લાવી રહ્યા છે. તો કોમ્બો બોક્સનો કોડ અહીંયાથી મેં કોપી કરેલો છે, એ તમે ઓલરેડી મૂકેલો છે, પહેલા તો યુઝ કરેલો છે. હવે હું અહીંયા આગળ કોમ્બો બોક્સનો કોડ જે છે એ નેમની અંદર મારે મૂકવાનું છે સ્પેસિફિકલી. તો હું આ ડિવિઝનને પકડી લેશે અને એ ડિવિઝનની અંદર મૂકી દઈશ. So let me add that particular code into add. તમે જોઈ શકો છો અહીંયા આગળ ઇલેક્ટ્રોનિક્સ આવી ગયું છે, પણ આ અત્યારે આઇટમ આવી છે, પ્રોડક્ટ આવી છે, એ કેટેગરી આવી જાય છે, કેટેગરી આવી છે, બરોબર છે. તો એ કેટેગરીની બદલે આપણે કસ્ટમર લાવવાના છે. તો અહીંથી લોકલહોસ્ટ /php માં એડમિન ઓપન કરું છું. એમાં આપણે ચેન્જ શું કરવાનો રહેશે તો કે ફોર એક્ઝામ્પલ આપણું આ ડેટાબેઝ કનેક્શન બધું બરોબર છે. અહીંયા આગળ આવશે કસ્ટમર માસ્ટર, બરોબર છે. પછી અહીંયા આગળ આઈ થિંક કસ્ટમર માસ્ટરમાં CMID કદાચ યુઝ કરેલું હશે અને CNAME યુઝ કરેલું હશે, લગભગ જોઈ લઈએ, આપણે વેરીફાઈ કરી લઈએ PHP એડમિનમાં. એટલે એક્ઝેક્ટલી આ ફિલ્ડ આપણે અહીંયા આગળ મૂકવાના રહેશે. યસ, આપણો ડેટાબેઝનું નામ છે ecom2. ecom2 ની અંદર કસ્ટમર માસ્ટર આપણે નામને ડિસ્પ્લે કરાવવાનું છે. એટલે જો CNAME છે અને CMID છે, બરોબર છે. એટલે CNAME ડિસ્પ્લે થઈ જશે અને CMID બેકગ્રાઉન્ડમાં થઈ જશે. એટલે આપણે આજે લખ્યું છે બરોબર જ છે. રિફ્રેશ કરીને જોઈ લો તો તમે જોઈ શકો છો અહીંયા કસ્ટમરનું નામ આવી ગયું છે, બરોબર. તો આ આપણું એક કામ પતી ગયું છે. હવે આપણે મલ્ટિપલ રોને એડ કરવાની છે. ધીસ ઇઝ લાઈક ધીસ, કે અહીંયા આગળ આઈટમને જેવી રીતે એડ કરવી છે. એટલે માની લો કે આ કસ્ટમરે કયા તો કે આદર્શ પટેલ 4 એ 3 આઈટમ બાય કરી, તો નીચે 3 આઈટમ તમારે એડ કરવી પડશે. તો હવે આના માટેનો આપણે સેમ્પલ કોડ સર્ચ કરીએ કે ભાઈ કઈ રીતે થાય છે. ધીસ ઇઝ પોસિબલ યુઝિંગ એરે. એરેથી પોસિબલ થશે. એટલે આ ડિસ્ક્રિપ્શન વાળો જે ઓપ્શન છે એને આપણે કાઢી નાખશું, કારણ કે એની કોઈ જરૂરિયાત નથી. પછી ફાઇલ અપલોડની બી આપણે અત્યારે કોઈ જરૂરિયાત નથી. સો વી કેન રિમૂવ ઇટ આઉટ. તો હવે અહીંયા આગળથી જો હું રિફ્રેશ કરું છું તો તમે જોઈ શકો છો બધું નીકળ્યું, ખાલી કસ્ટમર છે. હવે એડ આઇટમ વાળો ઓપ્શન આપણે આપવાનો છે. હવે અહીંયા ઇમ્પોર્ટન્ટ મારા માટે એ છે કે મલ્ટિપલ આઇટમને આપણે એડ કરવાની છે. એડ ન્યુ, એડ ન્યુ, એડ ન્યુ, એડ ન્યુ એવું આપણે કરવાનું છે. સો ફોર ધ સેમ PHP add multiple row, multiple items using add new button example. આવું તમે સર્ચ કરી શકો છો. જો અહીંયા લખ્યું છે હાઉ ટુ એડ મલ્ટિપલ બટન્સ ઇન PHP, ઈ બટનની વાત કરે તો હાઉ ટુ એડ મોર વેલ્યુઝ ટુ એરે ઓન એ બટન ક્લિક. આપણે જોઈએ કે આપણે જે જોઈએ છે એ વસ્તુ છે કે નથી. કારણ કે સિમિલરલી તમે કીવર્ડ કોઈ બી લખશો એટલે તમને ગૂગલમાંથી ઘણા બધા રિસ્પોન્સ મળશે ટૂંકમાં. તો તમારો રિસ્પોન્સ તમારે જે જોઈએ છે એ છે કે નહીં આપણે વેરીફાઈ કરવું પડશે. લેટ અસ ડાઉનલોડ ધ સેમ્પલ. આમનો વ્યૂ ડેમો બી જોઈ લઈએ આપણે એકવાર. વ્યૂ ડેમોમાં ઓકે અહીંયાથી ટિક કરીને એડ ટુ કાર્ટ કરવાની છે. ઓકે, બટ આપણને આઈ થિંક આ કામ નહીં લાગે, બરોબર છે. ધીસ ઇઝ ધ સમથિંગ ડિફરન્ટ. અહીંયા આગળ PHP એડ મલ્ટિપલ જો અહીંયા એને એક્ઝામ્પલ આપેલું છે, આપણે ચેક કરીએ કે આપણે જે જોઈએ છે એ છે કે નથી. વ્યૂ ડેમો. ઓકે, અહીંયાથી જો એડ મોર, યસ આપણે આવું જ જોઈએ છે સમથિંગ.
બરોબર છે, આપણું ખાલી ફોર્મ અલગ આવશે પણ સ્ટ્રક્ચર આપણને સમથિંગ આવું જોઈએ છે. અહીંયા ક્લોઝ બટન બી આપ્યું છે. ક્લોઝ બટનની અત્યારના લેવલે રિક્વાયરમેન્ટ નથી, ભવિષ્યમાં આપણે ક્લોઝ બટન બી એડ કરવાનું થશે. હવે અહીંયા આગળ આપણી પાસે પોસિબલ છે કે એનો ડાઉનલોડ સેમ્પલ કોડ ઇફ ઇટ ઇઝ લેટ્સ સી. હા, તો ડાઉનલોડ સેમ્પલ કોડ આપણને અહીંયા આગળ મળી ગયો છે. સો પહેલી વસ્તુ શું કરવાની, જ્યારે તમે કોઈ બી સેમ્પલ કોડ ઉઠાવો છો PHP માટેનો, તો પહેલું કામ તમારે એ કરવાનું કે આ સેમ્પલ કોડને એઝ ઇટ ઇઝ રન કરવાનો. તમારે એમાં દિમાગ નહીં ચલાવવાનું તમારે. તો પહેલા હું એને કોપી કરી લઉં છું. હું એક્સપ્લોરરમાં જતો રહું છું, એટીડોક્સમાં જાઉં છું. એટીડોક્સમાં અહીંયા આગળ એક ફોલ્ડર બનાવું છું, એડ રો ડાયનેમિક. બરોબર છે, પેસ્ટ કરી દઉં છું, એક્સટ્રેક્ટ ક્લિયર કરી દઉં છું, zip ફાઇલને રિમૂવ કરી દઉં છું. આ બે ફાઇલ આપી છે ને, બે ફાઇલને હું બહાર લઈ લઉં છું ડાયરેક્ટલી. બરોબર છે, અને ડેટાબેઝ અત્યારે હું એડ નથી કરતો, પહેલા હું એકવાર રન કરીને જોઉં છું. ભલે ડેટાબેઝની મને એરર આપશે, ધેટ ઇઝ ફાઇન, નોટ એન ઇશ્યુ. ફોલ્ડરનું નામ મેં પેસ્ટ કર્યું છે, એટલે ડેટાબેઝ અલગ આવશે. એટલે આ સેમ છે. હવે કોડને યુટિલાઇઝ કેવી રીતે કરવાનો આપણે, આ સેમ્પલ કોડને આપણે યુટિલાઇઝ કેવી રીતે કરવાનો છે, તો કે સૌથી પહેલા ફાઇલને આપણે ઓપન કરીએ નોટપેડમાં. વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ ધીસ કોડ. આ કોડને આપણે સમજવાનો છે. પ્લસ કોન્ફિગ ફાઇલને બી ઓપન કરીએ. કોન્ફિગ તો ડેટાબેઝની ફાઇલ છે. જો આની અંદર આપણે એ લોકોએ ડેટાબેઝ તો કનેક્શન કર્યું, તો એ તો આપણી પાસે ફાઇલ છે, તો આપણે આની કોઈ જરૂરિયાત જ નથી. હવે આ જે ફાઇલ છે એમાં આપણી પાસે ઇનપુટ વાળો ઓપ્શન છે, એને આપણે ઉઠાવવાનો છે. એટલે આ ટેબલ જે આપણે જરૂરિયાત પડશે એડ મોડનું છે, બરોબર. તો આખું આ ટેબલ લઈ લઈએ, બરોબર છે, અને એ ટેબલને આપણા ઓર્ડર હિસ્ટ્રી એડમાં મૂકી દઈએ. જો અહીંયા ઓર્ડર હિસ્ટ્રી એડમાં હું આ ટેબલ મૂકી દઉં છું. લેટ અસ ગો બેક ટુ ઓર્ડર હિસ્ટ્રી એડ. અહીંયા આપણે રિલોડ કરીએ પેજને, બરોબર છે. યસ, હવે અહીંથી એડ મોર કરું છું તો આવતું નથી, રો આઇટમ એડ થતી નીચે. તો હવે આપણે એને સોલ્વ કરીએ, કારણ કે અહીંયા તમે જોશો ઇન્સ્પેક્ટમાં, તો અહીંયા કોન્સોલમાં કદાચ એરર બતાવતું હશે. અહીંયા બતાવી નથી રહ્યું. માઇટ બી જાવાસ્ક્રિપ્ટ ઇઝ મિસિંગ, કારણ કે આ કેસમાં શું હોય કે જાવાસ્ક્રિપ્ટ મિસિંગ હશે. તો ફરીથી એના સેમ્પલ કોડમાં જઈએ. હવે એના સેમ્પલ કોડને આપણે સ્ટડી કરીએ. જો અહીંયા એને જાવાસ્ક્રિપ્ટ એડ કરેલી છે લાસ્ટમાં, બરોબર છે. આ બોડી ક્લોઝિંગ થાય છે ને ત્યાં આગળ એને એડ કરેલી છે. તો હું આ જાવાસ્ક્રિપ્ટને કોપી કરી લઉં છું. લેટ અસ ગો બેક ટુ માય પેજ. મારા પેજમાં જતો રહું છું, અને હું શું બોડી ક્લોઝ થાય ને એ પહેલા, બોડી ક્લોઝિંગ પછી નહીં કરું, બોડી ક્લોઝિંગ પહેલા હું મૂકી દઉં છું અને રિફ્રેશ કરું છું પેજને. યસ, નાઉ ઇટ ઇઝ વર્કિંગ ફાઇન. તમે જોઈ શકો છો. જો મારી ડાયનેમિકલી રો એડ થવા માંડી. ભલે એમાં જે કંઈ બી એડ થાય છે એને પછી જોઈએ આપણે કે હવે એમાં મારે પ્રોડક્ટનું કોમ્બો બોક્સ લાવવાનું છે, પણ આ વર્કિંગ થઈ ગયું મારું કોડ. તો આ રીતે ઇન્ટરનેટ ઉપરથી સર્ચ કોડ કરી અને તમારામાં ઇન્ટિગ્રેટ તમારે કરવાનું રહેશે. પહેલા એનું મેં એક્ઝિક્યુટ ડાયરેક્ટલી કરીને જોયું, અને હવે હું અહીંયા આગળ સ્પેસિફિકલી મારા કોડમાં એડ કરી રહ્યો છું. હવે અહીંયા એન્ટર યોર સ્કિલની બદલે મારે શું લાવવાનું છે, પ્રોડક્ટનું કોમ્બો, બરોબર છે. તો હવે પહેલા તો જોઈએ કે અહીંયા આગળ ડાયનેમિકલી જે એડ થાય છે એમાં શું લખેલું છે કોડમાં. જો અહીંયા આગળથી સ્કિલ્સ એડ કરેલું છે, બરોબર. સ્કિલનો અહીંયા એરે આપેલો છે એને, બરોબર છે. અને નીચે એને શું કર્યું છે એડ, એ બી જોઈ લઈએ આપણે. એપેન્ડ પર્ટિક્યુલર, આ તમારે અહીંયા આગળ એપેન્ડ કરવાની વાત કરે છે કે અહીંથી ડાયરેક્ટલી એપેન્ડ કરવું પડશે બેઝિકલી. અને અહીંયા આગળ દર વખતે એનું પ્લસ કરી દે છે, અને આ બટન બી એડ કરી રહ્યું છે બેઝિકલી. ફાઇન. હવે આ કોડને આપણે મોડિફાઈ સ્ટ્રક્ચર કરવાનું રહેશે સ્પેસિફિકલી. તો તમારી નવી આઇટમ જે છે ધેટ વિલ બી ધ કોમ્બો બોક્સ અહીંયા આગળ એડિશન થશે. પહેલા લેવલે આપણે કોમ્બો બોક્સ એડિશન નથી કરવું. મારે ખાલી એડિશન શું કરવું છે, પ્રોડક્ટનું નામ લખી અને સબમિટ કરી દેવું છે અત્યારના કેસમાં ફર્સ્ટ લેવલે. એટલે આપણું વર્કિંગ કમ્પ્લીટ થાય છે કે નહીં જોઈ લઈએ, અને સાથે સાથે આપણે ક્વોન્ટિટીનું બી જોઈ લઈએ કે ક્વોન્ટિટીનો એક ટેક્સ્ટ બોક્સ મૂકી દઈએ સિમ્પલ. એટલે બે વસ્તુ પર આપણે પહેલા ફોકસ કરીએ ટૂંકમાં. એટલે જો આ મારું જે સ્કિલ લખ્યું છે, બરોબર છે, ધેટ વિલ બી કન્સિડર એઝ, હવે આ જે છે મારું ડિવિઝન, એને હું કન્સિડર કરીશ કે સ્કિલ જે છે એ મારું પ્રોડક્ટનું નામ છે. આપણે એનું નામ બદલી નાખીએ પહેલા. જો આ હું ડિવિઝનને અલગ કરી દઉં છું,
ઇનપુટને અલગ કરી દઉં છું એટલે રીડેબિલિટી થઈ જાય. સ્કિલ લખ્યું છે ત્યાં આગળ હું લખી નાખીશ પ્રોડક્ટ નેમ. સ્પેસ આપવાનું નથી, યાદ રાખજો. બરોબર છે. નીચે બી સ્કિલ લખ્યું છે અને જો બરોબર છે, તો ત્યાં બી પ્રોડક્ટ નેમ કરી દઈએ આપણે. એક આ પ્રોડક્ટ નેમ નું કોમ્બો થઈ ગયું. આપણે રિફ્રેશ કરીને જોઈ લઈએ એકવાર. યસ, પ્રોડક્ટ નેમ આવી ગયું અહીંયા જો. બરોબર છે. હવે પ્રોડક્ટ નેમ આવી ગયું છે. અહીંયા મલ્ટિપલ પ્રોડક્ટના નામ નાખી દઈએ અને સાથે સાથે એક મેં કીધું તમને મારે એક એડ કરવું છે ક્વોન્ટિટી. બરોબર, રેટ ને એ બધું બી એડ થશે પણ એ પછી. એટલે એક એક ફેઝ બાય ફેઝ આપણે કરતા જશું. આ બીજું મેં એડ કર્યું છે અહીંયા આગળ પ્રોડક્ટ ક્વોન્ટિટી QTY. બરોબર છે. હવે પ્રોડક્ટ ક્વોન્ટિટી મારે અહીંયા બી એડ કરવું પડશે. ક્યાં આગળ? નીચેના કોડમાં. હવે નીચેના કોડમાં એક જ લાઈનમાં મારે બધું જાવાસ્ક્રિપ્ટમાં એડ કરવાનું રહેશે. એટલે અહીંયા આગળ જો મેં ડિવિઝન અલગ કર્યો છે કે ડિવિઝન સેમ રાખ્યો છે? જો એક જ ડિવિઝનમાં મૂકું છું અહીંયા. હવે કેવું બતાય છે જોઈ લઈએ આપણે. બરોબર છે, ચાલશે. અત્યારના કેસમાં તો ક્વોન્ટિટી આવી ગયું છે. હવે અહીંયા આગળથી આ ઇનપુટ પૂરું થાય છે. અહીંયા આગળ જો આ ઇનપુટ પછી મારે અહીંયા આગળ ઇનપુટ લેવાનું રહેશે. જો આ ઇનપુટ હું કોપી કરું છું અને અહીંયા આગળ ઇનપુટ પેસ્ટ કરી દઉં છું. પ્રોડક્ટ નેમ ની બદલે મારે શું લખવાનું છે? પ્રોડક્ટ ક્વોન્ટિટી. So I will use product quantity. Enter your product name. એની બદલે ક્વોન્ટિટી કરવાનું છે અહીંયા આગળ બેઝિકલી. બરોબર છે. અહીંયા ક્વોન્ટિટી થઈ ગયું છે. એડ ઉપર ક્લિક કરીએ છે, તમે જોઈ શકો છો આપણી પાસે ક્વોન્ટિટી એડ થઈ ગયું છે મલ્ટિપલ. તો અહીંયા મલ્ટિપલ આપણી પાસે આઈટમ એડ થઈ ગઈ. એટલે જેટલી બી થઈ, હવે અહીંયા પ્રોડક્ટનું નામ લખશું, ક્વોન્ટિટી લખશું. હવે પ્રોડક્ટનું નામ કયું લખશું? તો કે આપણી પાસે ડેટાબેઝમાં જે અવેલેબલ હશે. એટલે આપણે અહીંયાથી PHP MyAdmin માં જતા રહીએ અને અહીંયા આગળથી પ્રોડક્ટ માસ્ટરમાં જોઈ લઈએ. પ્રોડક્ટ માસ્ટરમાં જો આપણી પાસે અહીંયા પ્રોડક્ટનું નામમાં ન્યૂ લેપટોપ છે, PC છે, ટ્યુબલાઇટ છે, પ્રોડક્ટ 2, પ્રોડક્ટ 2, પ્રોડક્ટ 3, પ્રોડક્ટ 5, આવું બધું લખશું આપણે જે લખીએ. હવે પહેલા તો આપણે ચેક કરી લઈએ કે આ ડેટા બીજા પેજમાં જાય છે કે નથી જતો. કારણ કે આ ડેટા બીજા પેજમાં જવો જોઈએ. કારણ કે બીજા પેજમાં આપણે ઇન્સર્ટ કરશું ને ડેટાબેઝમાંથી, એટલે અહીંયાથી સેકન્ડ પેજમાં આપણો ડેટા જાય છે કે નહીં આપણે વેરીફાઈ કરવાનું. તો હું અહીંયા આગળ કોઈ બી વસ્તુ લખું છું, પેજને પહેલા રિફ્રેશ કરી દઉં છું. અહીંયા મેં સિલેક્ટ કર્યું છે આદર્શ પટેલ 4. હવે અહીંયા પ્રોડક્ટનું નામ, તો કે પ્રોડક્ટનું નામ મારી પાસે કઈ પ્રોડક્ટ છે? તો કે ફોર એક્ઝામ્પલ PC એક્ઝામ્પલ, અને ક્વોન્ટિટી 1 છે. બરોબર છે. ચલો આપણે બીજી એક એડ કરીએ સાથે સાથે. તો કે આ પ્રોડક્ટ 2 એડ કરું છું. બરોબર છે. અહીંયા એની ક્વોન્ટિટી 2 કરું છું. સબમિટ ઉપર ક્લિક કરું છું. હવે આ ક્યાં ગયું? તો કે હજુ મારું એક્શન નું URL મારે મૂકવાનું બાકી રહી ગયું છે. જો વેર ઇઝ માય ફોર્મ? હા, જો અહીંયા આગળ કેટેગરી એડ ટુ ની બદલે ઓર્ડર હિસ્ટ્રી એડ ટુ. લેટ અસ રિફ્રેશ. બેક આપું છું, ફરીથી રીલોડ કરું છું. બરોબર છે. હું સબમિટ કરું છું. હવે તમે જોઈ શકો છો ના નહીં ગયું હજુ. ઓર્ડર હિસ્ટ્રી એડ ટુ. એક મિનિટ, અહીંયાથી એડ. હા, હવે અહીંયા મારે કંટ્રોલ F5 આપવું પડશે 2-3 વાર. હવે અહીંયાથી હું પ્રોડક્ટનું નામ લખું છું, ક્વોન્ટિટી લખું છું, સબમિટ કરું છું. હજુ નથી જતું. વાય? હા, અહીંયાથી ઓર્ડર હિસ્ટ્રી ત્યાં ગયું, પણ પ્રોબ્લેમ એવો થયો ત્યાં રીડાયરેક્ટ આપેલું છે આપણે લાસ્ટમાં, છે ને અહીંયા આગળ. એટલે ભૂલથી આ બધું હવે પ્રોડક્ટમાં એડ થયું હશે કદાચ. જો એના વેરિયેબલ મેં થઈ ગયા છે તો પ્રોડક્ટમાં એડ થયેલું હશે. તમારે અહીંયા કોડને સ્ટોપ કરાવવો હોય તો શું કરવાનું? અહીંયા રિટર્ન લખી નાખવાનું, એટલે નીચેનો કોડ એક્ઝિક્યુટ જ ન થાય. ફરીથી બેક આપું છું, રીલોડ કરું છું, પેસ્ટ 1, સબમિટ કરું છું. તમે જોઈ શકો છો, જો અહીંયા આવીને ઊભું રહ્યું. હવે અહીંયા બધું ડેટા ફેચ કરીએ આપણે. તો કે પહેલા આપણે શું મોકલીએ છીએ? ફર્સ્ટ આપણે મોકલીએ છીએ કેટ MID આવે છે. કેટ MID નથી, આ CMID છે આપણું. કસ્ટમરનું નામ આઈડી છે ને, એટલે જો અહીંયા આગળ કસ્ટમર આઈડી આ P1 આને ઇકો કરાવી દઈએ. બરોબર છે. અહીંયાથી રીલોડ કરું છું. હવે અહીંયા આગળ ના આપણે CMID નામ બદલ્યું એટલે પાછું મારે અહીંયા બી જવું પડશે. જો CMID આવી ગયું મારું 3. બરોબર છે. અહીંયાથી હું કસ્ટમર બદલું છું, 4 આવી ગયું. એટલે કસ્ટમરનું આઈડી મારી પાસે આવવા માંડ્યું. હવે પ્રોડક્ટનું નામ લાવીએ આપણે. તો પ્રોડક્ટનું નામ જે છે એના માટે શું લખ્યું છે આપણે? જો ફરીથી અહીંયા એડમાં આવી ગયો. પ્રોડક્ટના નામ માટે એરે બનાવેલો છે.
તો એરેનો ડેટા રિટ્રાઈવ કરવો પડશે આપણે. આ એક આઈટમ નથી, યાદ રાખજો, સિંગલ આઈટમ નથી, મલ્ટિપલ આઈટમ છે. એરે ધેટ ઇઝ અ મલ્ટિપલ આઈટમ. તો મલ્ટિપલ આઈટમનો ડેટાને રિટ્રાઈવ કરીને લૂપ ચલાવવી પડે તો એ ડેટા એમાંથી છૂટો પાડી શકાય. તો હવે એનો ઓરિજિનલ જે આપણે સેમ્પલ કોડ ઉઠાવ્યો ને એને એરે પ્રોસેસ કરેલો હશે, તો એનો આપણે એનો સેમ્પલ કોડ જોઈએ. જો એને આવી રીતે એરેનું કાઉન્ટિંગ કર્યું, જો કે કેટલી આઈટમ આવે છે, પછી એને શું કર્યું છે, ડેટા રિટ્રાઈવ કર્યો અને પછી એને લૂપ ચલાવી છે. બરોબર છે. એટલે આ રીતે તમે ફોર લૂપ ને ચલાવી શકો છો. તો આ જ સેમ્પલ કોડ મારે જોઈએ છે બેઝિકલી. તો હું આ સેમ્પલ કોડ ને લઈ લઉં છું. હું જતો રહું છું ઓર્ડર હિસ્ટ્રી એડ ટુ. જો હવે અહીંયા મારે વેરિયેબલ નું નામ શું છે, મારું પ્રોડક્ટ નેમ. તો અહીંયા પ્રોડક્ટ નેમ આપી દઉં છું. બરોબર છે. કાઉન્ટ એઝ ઇટ ઇઝ રહેવા દઈએ, એમાં આપણને વાંધો નથી. અહીંયા પ્રોડક્ટ નેમ આવશે. આ સ્કિલની બદલે બી પ્રોડક્ટ નેમ. અહીંયા નેમ સ કરી દઈએ એટલે ખબર પડે આપણને. બરોબર. આ કાઉન્ટ સુધી જશે. હવે આ નેમ્સ માંથી ડેટા લાવી અને અહીંયા આગળ આપણે જો મારે શું કરવું છે, આ ડેટાને ખાલી અત્યારે ડિસ્પ્લે કરાવવો છે. આઈ ડોન્ટ વોન્ટ ટુ એક્ઝિક્યુટ એની ક્વેરી. મારે ક્વેરી કોઈ એક્ઝિક્યુટ નથી કરવી, પણ આ વેરિયેબલ માંથી આ વેલ્યુને ડિસ્પ્લે